IVM. સ્વાગત છે તમારું એક ચુસ્કી ફાઇનાન્સમાં. મારું ડીમેટ એકાઉન્ટ તો છે. સેલેરી એકાઉન્ટ ખોલ્યું હતું ને ત્યારે જ સાથે ખોલ્યું હતું, પણ હું એને કંઈ એક્ટિવલી યુઝ કરતી નથી, ખોલીને જોતી પણ નથી. અરે હા, મારી પાસે ડીમેટ એકાઉન્ટ છે. કોકવાર હું એપ ખોલીને જોઉં પણ પછી છે ને આ ભાવ ગગડ્યા અને બધા ન્યૂઝ આવે ને એટલે મને ડર બહુ લાગે. એટલે હું તો ફરી પાછી મારી સોશિયલ મીડિયા એપ પર જઈને ખુશ થઈ જાઉં. અરે હા, મારી પાસે બી ડીમેટ એકાઉન્ટ છે, પણ મારો ભાઈ છે ને મને જે શેર્સનું લિસ્ટ મોકલે ને, બસ હું એપ ઓપન કરું, એ શેર્સ ખરીદી લઉં અને બસ બહુ થઈ ગયું, એનાથી વધારે કંઈ નહીં. આ વાતો હું ઘણી બધી મહિલાઓથી રોજ સાંભળતી હોઉં છું. ડીમેટનું નામ પડે એટલે હે ભગવાન, બહુ ટેકનિકલ. અરે ના બાબા, આ કોઈ રોકેટ સાયન્સ નથી. તો આજની એક ચુસ્કી ફાઇનાન્સમાં મારે કરવું છે કંઈક નવું, એટલે ડીમેટને તમારે માટે ડીલાઇટ બનાવવું છે. તો ચાલો એક ચુસ્કી ફાઇનાન્સને ચોક્કસ માણીએ. એક ચુસ્કી ફાઇનાન્સ પોડકાસ્ટમાં તમારું ખૂબ સ્વાગત છે. હું છું પ્રિયંકા આચાર્ય અને મારા 14 વર્ષોના ફાઇનાન્સના અનુભવોનો પિટારો ખોલવા હું અહીં હાજર થઈ છું. આ પોડકાસ્ટ 7 અન્ય ભાષાઓમાં ઉપલબ્ધ છે. આ પોડકાસ્ટથી તમે એકદમ સરળતાથી શીખશો કે ઘરેલું ફાઇનાન્સની જાણકારી કઈ રીતે રાખશો અને ફાઇનાન્સના અમુક ખાસ નિર્ણયો કઈ રીતે લેવાશે. તો ચાલો માણીએ આજની એક ચુસ્કી ફાઇનાન્સની. મિત્રો, કેતન પાસે એક ડીમેટ એકાઉન્ટ હતું ઘણા વર્ષોથી, અને હવે એની ઈચ્છા એવી હતી કે આ જે ઇન્સ્ટિટ્યુશનમાં એકાઉન્ટ છે ત્યાંથી બધું ટ્રાન્સફર કરીને નવું ડીમેટ એકાઉન્ટ ખોલી નાખું. આ બસ સરળ વસ્તુ છે, જેવું આપણે એક બેંકમાં વર્ષોથી એકાઉન્ટ હોય અને પછી વિચારીએ ને કે ચલો બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવીએ, અને હવે આ જૂનું એકાઉન્ટ જો જરૂર ન હોય તો આપણે શું કરીએ, બધા ફંડ્સને જૂના એકાઉન્ટથી ટ્રાન્સફર કરીને નવામાં નાખી દઈએ અને જૂનું એકાઉન્ટ બંધ કરી દઈએ. બસ આ જ વસ્તુ કેતનને એના ડીમેટ ટ્રાન્ઝેક્શન સાથે કરવી હતી. પણ બેંક એકાઉન્ટ બંધ કરવા જાઓ તો બેંક આપણને કહે ને, તુસી જા રહે હો, તુસી ના જાઓ, અને પછી કેટલી બધી વાતોથી કન્વિન્સ કરવાની ટ્રાય કરે. આ જ રીતે કેતન સાથે ડીમેટમાં થતું હતું. ઇનફેક્ટ અમુક મહિનાઓ પછી કેતન થોડો ચેલેન્જમાં પણ આવી ગયો હતો, કારણ કે બ્રોકિંગ ફર્મે એક વખત એને કીધું કે સિગ્નેચર મિસમેચ છે, એક વખત કીધું ડોક્યુમેન્ટ ઇનકમ્પ્લીટ છે. આ બધું કરતા 6 મહિના વીતી ગયા, પણ કેતનનું ડીમેટ આમથી આમ ટ્રાન્સફર ન થયું. હવે આ બધી વાતોની જાણકારી મળી કેતનની વાઈફ એટલે કે તોરલને. અને તમે તો જાણો જ છો, મહિલા એટલે આવા પ્રોબ્લેમ આવે ને એટલે દુર્ગા, સાવિત્રી, મહાકાળી બધા સ્વરૂપ કોમ્બિનેશનમાં લઈ લે. તો આ બધું જોઈને તોરલે કીધું, અરે આમ કેમ ન કરી આપે, હું જોઉં છું કઈ રીતે ન કરી શકે, આ તો લોજિકલી જ વાત પેટમાં ઉતરતી નથી. આપણે એક કામ કરીએ, હું થોડું આના પર રિસર્ચ કરીને આપું. અને પછી તોરલે ખૂબ બધી વસ્તુઓ વાંચવાનું શરૂ કર્યું. ઇન્ટરેસ્ટિંગલી, જે ઇન્સ્ટિટ્યુશનમાં કેતનનું અત્યારે ડીમેટ એકાઉન્ટ હતું ને, એ જ ઇન્સ્ટિટ્યુશનની વેબસાઇટ પર એક આર્ટિકલ હતું, 5 things to do when your broking firm refuses to transfer your demat to a new account. બસ તોરલને તો આવી ગયો જોશ, અને 15 દિવસમાં તોરલે આખું મેટર સોર્ટ કરાવી દીધું. અને આપણે શું કહેતા હોઈએ છીએ યુઝ્યુઅલી? મહિલાઓ કહેતી હોય છે, નહીં બાબા, શેર્સ, ડીમેટ, આ તો બધું બહુ કકળાટ્યું પ્રોસિજર, અમને આ બધામાં ફાવે જ નહીં. પણ આપણે શાબાશી આપીએ તોરલને, અને આ એક્ઝામ્પલને માઇન્ડમાં રાખીને આજની 5 વાતો જે હું તમને ડીમેટને ડીલાઇટ કરવા માટે કહેવા જઈ રહી છું, આને નોટ કરીએ અને જરૂરથી ઇમ્પ્લિમેન્ટ કરી લઈએ. સો 5 વાતો ડીમેટને ડીલાઇટ બનાવવા માટે. નંબર 1, ડીમેટ તમારા બેંક એકાઉન્ટ જેવું જ કંઈક છે. તમને જેમ બેંકના સ્ટેટમેન્ટ મળે ને એમ જ તમે જેમ બેંક એકાઉન્ટ કેવાયસીની હિસાબે ખોલાવો, બસ એ જ રીતે ડીમેટ પણ કેવાયસી વગેરે બધા પ્રોસિજરથી ખોલાવાનું હોય. જે રીતે તમારા પૈસા તમારા સેવિંગ્સ એકાઉન્ટમાં રહે છે, એ જ રીતે તમારા શેર ટ્રાન્ઝેક્શન્સ તમારા ડીમેટ એકાઉન્ટમાં રહે છે, અને આજકાલ તો બોન્ડ્સ વગેરે પણ. અને જે રીતે તમારા વિડ્રોવલ ને ડિપોઝિટના ટ્રાન્ઝેક્શનને તમે સ્ટેટમેન્ટમાં જુઓ ને, ડેબિટ ક્રેડિટ ફોર્મમાં,
એ જ રીતે તમે ડીમેટ એકાઉન્ટ સ્ટેટમેન્ટમાં તમારા શેર્સના બાઇંગ અને સેલિંગ ટ્રાન્ઝેક્શન્સ આરામથી જોઈ શકો છો. તો બસ આ એટલું જ સિમ્પલ છે. પોઈન્ટ નંબર 2, જૂના જમાનામાં શેર્સ એક સર્ટિફિકેટના રૂપે આપવામાં આવતા હતા. આ ફિઝિકલ સર્ટિફિકેટની પ્રોસેસ જરા લાંબી પણ હતી અને અઘરી પણ. અને સ્પેશિયલી જ્યારે આપણે શેર્સને વેચીએ કે ટ્રાન્સફર કરીએ ને ત્યારે તો બહુ હેરાની થતી હતી. એટલે ડીમેટ એનું એક ટેકનોલોજી સેવી વર્ઝન છે. અને ડીમેટ એટલે બેઝિકલી જેમ તમે બેંક એકાઉન્ટને ઓનલાઈન મેનેજ કરો છો ને એ જ રીતે તમે હવે તમારા શેર્સને ઓનલાઈન મેનેજ કરો છો. આ ડીમેટ એકાઉન્ટ ખોલવા માટે રજિસ્ટર્ડ એન્ટિટીઝ હોય છે, NSDL અને CDSL. નહીં, એમની પાસે તમારે જવાનું નથી. આ લોકો ઘણા બધા શેર બ્રોકર્સ, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ અને નોર્મલી બેંક્સને લાઇસન્સીસ આપતા હોય છે, ઓથોરાઇઝ કરતા હોય છે ડીમેટ એકાઉન્ટ ખોલાવવા માટે. તો જ્યારે પણ કોઈ બેંક તમને ડીમેટ એકાઉન્ટ ખોલવાનું કહે ને ત્યારે સમજવાનું કે આ એમનો ટ્રેડિશનલ બેન્કિંગ બિઝનેસ નથી, પણ આ બેંકની કોઈ સિસ્ટર કન્સર્ન જેવી કંપની છે જ્યાં તમારું ડીમેટ ટ્રાન્ઝેક્શન સચવાશે. અને બેંકના જ પ્રોસિજરની જેમ ડીમેટનું પ્રોસિજર હોય છે ને એટલા માટે ઘણી વખત બેંક્સ આ માટે ખૂબ પોપ્યુલર હોય છે. પોઈન્ટ નંબર 3, ડીમેટ એકાઉન્ટ કદાચ ઇનિશિયલી ફ્રી મળી શકે, પણ તમારે એવું નહીં સમજવાનું કે એ હંમેશા જીવનભર માટે ફ્રી જ મળશે. અને એના માટે જ હંમેશા ડીમેટ એકાઉન્ટના ચાર્જીસ શું હશે અને ક્યારથી ચાર્જ થવા માંડશે એની પૂરેપૂરી જાણકારી લેવી ખૂબ જરૂરી છે. સો હંમેશા જ્યારે ડીમેટ એકાઉન્ટ ખોલો તો એ જોઈ લેશો. અને ખાસ કરીને જો સેલેરી એકાઉન્ટથી લિંક ડીમેટ હોય તો ફ્રી મળ્યું એ વિચારીને લઈ નહીં લેવાનું. એના ચાર્જીસ શું છે એ ચોક્કસ જોજો. અને હજી સુધી ન જોયું હોય તો જરા ચેક કરજો. કદાચ તમારા સેલેરી એકાઉન્ટમાં દર વર્ષે નાનું અમાઉન્ટ કપાતું હશે ડીમેટ ચાર્જીસ તરફ. પોઈન્ટ નંબર 4, જો તમને ડીમેટ એકાઉન્ટ ખોલાવીને આટલું સરસ મેનેજ કરીને આને વાપરવાની ઈચ્છા થાય, જે તમને થાવી પણ જોઈએ, તો શેર્સ ખરીદવા માટે તમારે ખાસ ટ્રેલરનો સહારો લેવાનો છે. જેમ નાના ટ્રેલર જોઈએ, યુટ્યુબ બાઇટ્સ જોઈએ, એનાથી ખ્યાલ આવે ને કે પિક્ચર કેવી હશે, બસ એ જ રીતે પહેલા નાના શેર્સથી શરૂઆત કરો. અને જો તમારે ખરેખર શેર્સમાં પૈસા બનાવવા હોય અને સાચી રીતે આને સમજવું હોય ને તો અમુક મહિનાઓ સુધી ડિસિપ્લિનથી નાના ધીરે શેર્સ ખરીદતા જાઓ. કોઈ લેવેચ નહીં કરવાની અને કોઈ ગેમની જેમ રમવાનું નહીં. બસ આ રીતે તમને ઓટોમેટિકલી સમજાઈ જશે કે તમારે આ શેર્સના ટ્રાન્ઝેક્શનમાં શું કરવાનું હોય. આફ્ટર ઓલ આપણે વોટ્સએપ કઈ રીતે શીખ્યા? કોઈએ આપણને કોઈ ગાઈડ આપી, કોઈ બુકલેટ આવી કે પછી કોઈ મોટા વેબિનાર થયા શીખવા માટે? નહીં ને? બસ એ જ રીતે શેર્સમાં હા તમે શીખી શકો તો જરૂર શીખશો, પણ અનુભવથી પણ તમે ડીમેટ એકાઉન્ટ વાપરતા ચોક્કસ શીખી જશો. અને પોઈન્ટ નંબર 5, અને ખાસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ડીમેટ એકાઉન્ટ ખોલ્યું એટલે એક વિડીયો ગેમ ડાઉનલોડ કરી એવું ક્યારે પણ નહીં વિચારતા. જ્યારે પણ તમારા શેર્સ નીચે પડવા માંડે કે શેર્સના ભાવ ઉપર પહોંચે એનો મતલબ એમ નથી કે તમે કોઈ ગેમ હારી ગયા છો કે પછી ગેમમાં કોઈ બોનસ પોઈન્ટ મળી ગયા છે એટલે તમે ગેમ ઓવર કરી દીધી. આ શેર્સ તમારા નામે જ રહે છે જ્યાં સુધી તમે તેને ઓફિશિયલી સેલ નથી કરતા. તેથી કરીને હાય ભાવ ગળગડી ગયા, હાય મને બહુ નુકસાન થયું, આ બધી વાતો ત્યારે જ માનવી જ્યારે આ શેરને એકચ્યુઅલી વેચવામાં આવ્યો હોય. આફ્ટર ઓલ તમે એક શેરમાં ઇન્વેસ્ટ શા માટે કરો છો? તમે એક કંપનીના એક પ્લાન ઉપર ઇન્વેસ્ટ કરો છો જેને માટે એમણે તમને ઓનરશિપ શેર આપ્યો છે. તો ભાઈ એક છોકરું પણ જન્મે ને એને પણ 10-12 વર્ષ લાગે ને એક સરસ યંગ એડલ્ટ બનવામાં. એક એન્જિનિયરને 5-6 કે પછી વધારે વર્ષો તો લાગે ને એન્જિનિયર બનવામાં. અને એક લાઈફ ટાઈમ લાગી જાય છે આપણને તો આપણા સ્પાઉસીસને સમજવામાં. બસ તો એ જ રીતે જરા ટાઈમ આપો, એનાલાઇઝ કરો, સરસથી વાંચો આ કંપનીઝ વિશે. અને જ્યારે આ બેઝિક વાતોનું ધ્યાન રાખશો ને તો ડીમેટ ડિલાઇટ ચોક્કસ બની જશે. અરે જાઓ છો ક્યાં? તમને શું લાગ્યું એપિસોડ ઓવર? નહીં બાબા, મહિલાઓને ફ્રીબીઝ મળે ને તો બહુ આનંદ આવે. તમને મારે ડિલાઇટ આપવાની છે ને એટલે આજે હું તમને આપું છું 5 પર 1 ફ્રીની ઓફર. હા, એટલે પોઈન્ટ નંબર 6, જો તમને પ્રોબ્લેમ્સ થતા હોય કોઈ પણ શેર ડીલમાં, જે રીતે મેં કેતનની વાર્તા કીધી ને એ જ રીતે, તો પ્લીઝ પેનિક ન કરો અને સમય વેડફ્યા વગર જસ્ટ ગો ટુ www.scores
SCORES.gov.in આ સેબીની કમ્પ્લેન્ટ રિડ્રેસલ માટેની વેબસાઇટ છે. બસ અહીંયા તમારી ક્વેરી નાખી દો અને યુ આર ગોઈંગ ટુ બી સોર્ટેડ. તો બન્યું કે નહીં ડીમેટ આજે તમારે માટે ડી લાઇટ? જો બન્યું હોય તો ચોક્કસ મને શેર કરશો. અને હા, આ બધા પોઈન્ટ્સ ઇમ્પ્લિમેન્ટ કરવાનું ચોક્કસ તરત શરૂ કરી દેશો. તો આ હતી આજની ચુસ્કી. ભવિષ્યને સુઘડ બનાવવા આજે આ નાના પગલાંથી શરૂઆત જરૂરી છે. મારી વાલી બહેનો, એક હજી ખુશખબરી આપી દઉં. મારું અને શોનું એટલે એક ચુસ્કી ફાઇનાન્સનું પ્રમોશન થવા જઈ રહ્યું છે. બસ થોડાક જ સમયમાં આ પોડકાસ્ટ પર મારી સાથે હશે અમુક સ્પેશિયલ ગેસ્ટ અને અમે હળી મળીને દરેક નારીની ફાઇનાન્સની નોલેજને ભારી બનાવવાના છીએ. તો બસ સાંભળતા રહ્યો ચુસ્કી બાય ચુસ્કી, એક ચુસ્કી ફાઇનાન્સમાં. હું છું પ્રિયંકા આચાર્ય અને આમ જ વાતો અને વાર્તાઓના માધ્યમથી તમારા ફાઇનાન્સની સમજણને ભારે બનાવતી રહીશ. તમારા ફીડબેક અને પ્રોત્સાહનની હું રાહ ચોક્કસ જોઈશ. તમે મને ફોલો કરી શકો ઇન્સ્ટાગ્રામ @PriyankaUAcharya ID પર અને લિંક્ડઇન પ્રિયંકા આચાર્ય નામની પ્રોફાઇલ થકી. જો તમને આ શો ગમ્યો હોય તો IVM પર હજી ઘણા બધા શોઝ છે જ્યાં તમે હજી ઘણી માહિતી મેળવી શકશો. તો આવી જાઓ IVM પોડકાસ્ટ એપ કે પછી વેબસાઇટ પર. એક ચુસ્કી ફાઇનાન્સ પોડકાસ્ટ અને IVMના બધા શોઝ તમે તમારા મનપસંદ ઓડિયો એપ પર પણ સાંભળી શકશો. અમને સોશિયલ મીડિયા પર તમારો સ્નેહ પહોંચાડવાનું ભૂલશો નહીં. અમે IVM પોડકાસ્ટ નામથી ઓળખાઈએ છીએ ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર. તો ચાલો આવતા મંગળવારે ફરી મળીએ એક નવી ચુસ્કી સાથે. એક ચુસ્કી ફાઇનાન્સ સાંભળવા બદલ આભાર. What is the workplace and how does your gender and body affect your right at work? Hey, I'm Priya Mirza, and on the Longest Constitution podcast, we critically examine the vision of the Indian Constitution and laws. In season 1, we looked at sex, gender, sexuality in India, and the landmark judgments which transformed our rights as citizens in this country. In season 2, we discussed the laws which shape the workplace and examine how ability, competence, and merit impact us, and much more. Join me, Priya Mirza, every Wednesday only on the IVM podcast app, website, and all the major podcast streaming platforms. Hello. It's been another great week on the IVM Podcast Network. On the 800th episode of The Habit Coach, Ashton is joined by Lilia Sabathier, a trauma expert and a healing mentor. They talk about what constitutes trauma and how to navigate it healthily. On Varta Lab, Akash and Naveen are joined by MC and designer Vishal Raskina. They share many interesting wedding stories on this laugh ride of an episode. On Ek Chuski Finance, Priyanka enlists 3 ways which will help women get over their fear of investing in the stock market. On This Round is on Me, Gauri is joined by Kalpesh Parmar, Country General Manager for Mars Wrigley. They talk about the impact of the pandemic and the overall growth strategies of Mars Wrigley. On Storytellers and Storysellers, Vineet chats with playwright, director, and actor Faiza Jalali, who gives us a peep into the world of performing arts in Mumbai. Once again, I'd like to remind you all about our merch store. Go check it out on the website, ivmpodcast.com. There's a tab for a shop. Click that and it'll take you to our store. Also, do follow us on social media. We're IVM Podcast on Twitter, Facebook, Instagram, and LinkedIn. Please do spread the word about the show. That really does help us. And finally, do remember, rate us or review us wherever you are listening. And that could also be YouTube. We have a number of channels on YouTube where you can go and check out our shows. You can go and find those channels on ivmpodcast.com/YouTube. And finally, we'd like to thank our sponsors this week, HDFC Mutual Fund, TransUnion Civil, SBI Life Insurance, Checkpoint Software, and Smallcase. Thank you so much for making this possible.